हेलो विद्यार्थी मित्रों, श्री जी एम पटेल कन्या विद्यालय ध्रोलना आजना आ वीडियो में आपनु हार्दिक स्वागत है। आजनो मारो विषय है चित्रकला प्रकरण बे मध्ययुग थी अर्वाचीन काल सुधीनो शिल्प स्थापत्य कला विकास। मध्ययुग थी जोए तो कुल चार स्थापत्यनी बात आपणे आ बीजा प्रकरण में करवानी छे। एमां आपणे आगळ कोणार्कना सूर्य मंदिर विषे जोयुं, त्यार पछी इलोरानी गुफा विषे जोयुं अने आजे आपणे एलिफंटानी गुफा नी शेर करवा जई रह्या छीए। तो चालो मित्रों, आपणे एलिफंटानी गुफा विषे जाणीए, समझीए अने परिचय मेळवीए। अहींया तमे जोई शको छो एलिफंटानी गुफा। आ एलिफंटानी गुफा कई जग्याए आवेली छे, एमां कया प्रकारना शिल्पो छे एनी आपणे विस्तृत जानकारी मेळवीए। कई जग्याए आवेली छे तो कि महाराष्ट्र राज्यमां मुंबईथी आश्रे 12 किलोमीटर दूर एलिफंटा नामनो टापू आवेलो छे। आ टापू पर पर्वतमांथी कोतरेली सुंदर मजानी एलिफंटानी गुफाओ आवेली छे। एलिफंटानी गुफा कया राज्यमां आवेली छे एवो प्रश्न पूछाय तो महाराष्ट्र राज्य। एलिफंटानी गुफानुं एक बीजुं नाम पण छे। आ गुफा पर रहेता स्थानिक लोको एमने धारापुरीना नामथी ओळखे छे, एटले के आ टापूने धारापुरीनो टापू पण कहेवामां आवे छे, तो एनुं बीजुं नाम थयुं। त्यार पछी महाराष्ट्र राज्यनी वात छे एटले यानी मूळ प्रजा एटले के मराठी प्रजा। तो मराठीमां एमने शुं कहेवाय छे? तो मराठीमां एमने गढपुरी एवुं पण कहेवामां आवे छे। तो आ गढपुरी एटले शुं? तो गढपुरीनो अर्थ थाय के किल्लेबंदीवाळुं गाम। ए आखुं गाम फरતે એક જણે કિલ્લો હોય ને આ ટાપુ છે એ બે ટેકરીઓનો બનેલો છે। હવે આ એલિફન્ટા નામ કઈ રીતે પડ્યું હશે તો એના વિશે પણ કહેવામાં આવ્યું છે કે આ ટેકરીઓના ઢાળ પાસે જે સંગમ સ્થાન હતું ત્યાં ખડકમાંથી હાથી આકારનો એક ખડક બની રહેતો, તેથી એનું નામ એલિફન્ટા પડ્યું હોવાનું માની શકાય। हाथी आकार, हाथी ने अंग्रेजी में कहेवामां आवे छे एलिफंट, एनी पण आपणे आगळ चर्चा करीशुं। आ गुफाओ कया समय में बंधाई हती? जो के दस्तावेजी कोई पुरावा मळता नथी, कोई चोक्कस समयगाळो के कोई चोक्कस माहितीना आधारे आपणे नथी कही सकता, परंतु एनुं शिल्पकाम एनुं बांधकाम एना आधारे એવું કહેવામાં આવે છે કે ઈસવીસન 8મી સદીમાં આ ગુફાઓ બાંધવામાં આવી એવું મનાય છે। સ્થાપત્ય કલાની દ્રષ્ટિએ આ ટાપુ અદ્વિત ગણાવી શકાય। કલા, શિલ્પ અને અનોખા સૃષ્ટિ સૌંદર્યનું અનોખું મિલન પ્રશંસનીય અને આનંદ આપે એવું છે આ ટાપુ છે। ટાપુ એટલે તો તમે સમજી શકો છો કે જેની ચારેય બાજુ પાણી હોય અને વચ્ચે જમીન હોય, તો ફરતે પાણી અને વચ્ચે આ ટાપુ આવેલો છે, એના ઉપર એલિફન્ટાની ગુફા આવેલી છે। એટલે કુદરતી સૌંદર્ય તો અદ્ભુત છે જ, પણ એની સાથે સાથે કલા અને એની જે કારીગરી છે, એના જે શિલ્પો છે એ પણ ખૂબ જ સુંદર છે। આ ગુફામાં મંડપની દિવાલો પર અર્ધમૂર્ત શિલ્પની પટ્ટીઓ ચારે બાજુએ છે, એટલે કે દિવાલ ઉપર પથ્થરમાં જ કોતરેલું, દિવાલને જ કોતરીને બનાવેલું, એટલે પૂર્ણમૂર્ત નહીં કે જેને મૂર્તિને ચારે બાજુથી કોતરેલ હોય એ રીતે નહીં, પણ અર્ધમૂર્ત અને પટ્ટીઓ એટલે કે લાઇનમાં જેમ તોરણ આપણે હોય એ રીતે જુદી જુદી મૂર્તિઓ કંડારાયેલી છે। ગુફામાં પ્રવેશતા જ એક વિશાળ ખંડ આવે છે। ખંડની અધવચ્ચે મોટું શિવલિંગ છે। આ શિવલિંગ ખંડના તળિયાથી 5-1 ફૂટ ઊંચું છે। અહીંયા આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે ખંડની અંદર પ્રવેશતા જ
एक खूब मोटो खंड अने एमां शिवलिंग अने आ शिवलिंग पण जमीन थी 5-1 फूट जेटलू ऊँचू छे। विद्यार्थी मित्रों आ एलिफंटानी गुफा ने महादेव मंदिर पण कहेवामां आवे छे। शंकर भगवानी लीला शंकर भगवानना प्रसंगों ने पत्थर में कंडारायेला छे एटले एने महेश गुफा पण कहेवामां आवे छे। खंडमां प्रवेश माटे 4 दरवाजा आवेला छे। दरेक दरवाजे पत्थरमांथी कंडारेली द्वारपाळनी आकृतिओ छे। अहींया तमे जोई शको छो 2 दरवाजा देखाय छे, 2 दरवाजा पाछळनी बाजुए छे एटले कुल 4 दरवाजा छे अने चारे दरवाजे द्वारपाळ जाणे के मंदिरनी रक्षा करता होय ए रीते द्वारपाळनी मूर्तिओ पत्थरमांथी कंडारायेली छे। परंतु एवुं कहेवाय छे के मनुष्यनी विकृतिना कारणे ए मूर्तिओ छे ए आजे आपणने खंडित जोवा मळे छे। लेखक टीए गोपीनाथ रावे पोताना पुस्तक एलिमेंट्स ऑफ हिंदू आइकोनोग्राफीमां प्रख्यात त्रिमूर्ति शिल्पने महेश्वर मूर्ति तरीके ओळखावी छे। आ एक विश्व प्रसिद्ध मूर्ति छे। टीए गोपीनाथ रावनुं पुस्तक अने टीए गोपीनाथ रावने आपणे अहींया जोई शकीए छीए एनी बुक छे के एलिमेंट्स ऑफ हिंदू आइकोनोग्राफी। एलिमेंट्स एटले आपणा हिंदू शास्त्रना तत्वो अने आइकोनोग्राफी एटले के मूर्तिनुं विज्ञान। आ बधी मूर्तिओ एमनेम ज कलाकारोए कंडारेली नथी, એમાં પણ વિજ્ઞાન સમાયેલું છે। ટીએ ગોપીનાથ રાવનું આ ખૂબ જ સુંદર પુસ્તક છે, એમાં એના વિશે ખૂબ જ વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલી છે અને ત્રિમૂર્તિને મહેશ્વર મૂર્તિ તરીકે એમણે ઓળખાવી છે। એલિફન્ટાનું મુખ્ય શિલ્પ એટલે ત્રિમૂર્તિ, અહીંયા આપણે ખૂબ જ સુંદર રીતે એને જોઈ શકીએ છીએ। આ જે ત્રિમૂર્તિનું શિલ્પ છે એ લગભગ 20-1 ફૂટ જેટલું ઊંચું છે અને એની બંને બાજુએ ભગવાન શિવના વિવિધ સ્વરૂપો કંડારાયેલા જોવા મળે છે। આ ત્રિમૂર્તિને સદાશિવ, મહેશ્વર અથવા તો મહેશ મૂર્તિ પણ કહેવામાં આવે છે। આ 3 મુખવાળી મૂર્તિ ભગવાન શિવના વિભિન્ન રૂપોના દર્શન કરાવે છે। આ ત્રિમૂર્તિમાં આખું વિશ્વ સમાયેલું છે અને પૃથ્વીની ઉત્પત્તિ અને પૃથ્વીનો વિનાશ એ આ 3 મૂર્તિમાં કલાકારોએ કંડાર્યો છે। એ જે 3 મૂર્તિ છે એમાં કલ્પના કરી છે બ્રહ્મા, મહેશ અને વિષ્ણુ। 3 રૂપ છે। બ્રહ્મા છે એ સર્જનના, મહેશ છે એ સંહારના અને વિષ્ણુ છે એ રક્ષકના દેવ ગણવામાં આવે છે। બ્રહ્મા છે એ આ સૃષ્ટિનું સર્જન કરે છે, વિષ્ણુ છે એનું રક્ષણ અને એનું પાલન પોષણ કરે છે અને મહેશ નટરાજ સ્વરૂપે પૃથ્વીનો સંહાર કરે છે, વિનાશ કરે છે। એટલે કે વિધાતાને એક જ મૂર્તિમાં જોવાની ઈચ્છાને શિલ્પકારોએ જાણે આ ત્રિમૂર્તિમાં પૂર્ણ કરી હોય એવો આપણને અહેસાસ થાય। 8મી સદીમાં નિર્માણ થયેલી આ ગુફાને રાષ્ટ્રકૂટ વંશનું યોગદાન માનવામાં આવે છે। કોઈ ચોક્કસ પુરાવા નથી પરંતુ એના શિલ્પ કારીગરીને જોઈ અને રાષ્ટ્રકૂટ વંશનું યોગદાન માનવામાં આવે છે। ઈસવીસન 1636માં પોર્ટુગીઝોએ મુંબઈના ટાપુનો કબજો ગુજરાતના સુલતાન પાસેથી મેળવ્યો હતો, જેમાં આજના એલિફન્ટાનો પણ સમાવેશ થાય છે। ઘણા લોકોનું એવું કહેવું છે કે પોર્ટુગીઝોએ જ્યારે સુલતાન પાસેથી કબજો મેળવ્યો ત્યારે આ એલિફન્ટાની ગુફાઓ એના નજરે ચડી અને ત્યાં કુલ 7 ગુફાઓ હતી, એમાંથી આજે 1 ગુફા છે એ સુરક્ષિત છે। બાકીની ગુફાઓમાં આ પોર્ટુગીઝોએ એ મૂર્તિઓ અને શિલ્પોનો નાશ કર્યો, ગુફાઓને નષ્ટ કરવાના એના પ્રયાસ આજે આપણે ત્યાં જઈને જોઈએ તો આપણને દેખાય છે। ત્રિમૂર્તિની આગળ જતા ડાબી બાજુએ જે મૂર્તિ આવેલ છે તે પણ ભગવાન શંકરની છે। ભગવાન શિવને સમર્પિત આ ગુફામાં ભગવાન શંકરના વિવિધ સ્વરૂપો જોવા
મળે છે, જેમાં અડધું સ્વરૂપ મહાદેવજીનું નર સ્વરૂપે અને અડધું શરીર પાર્વતીનું નારી સ્વરૂપે, એટલે કે અર્ધ નારીશ્વર ભગવાન શિવ અને શક્તિ, શિવ અને પાર્વતીનું સુંદર મજાનું શિલ્પ એમાં કંડારાયેલું જોવા મળે છે. આપણે અહીંયા જોઈ શકીએ છીએ શિવ અને પાર્વતીનું અર્ધ નારીશ્વર સ્વરૂપ, અને બાજુમાં જ નંદી એટલે કે પોઠિયો છે, એ પોઠિયો પણ અહીંયા આપણે જોઈ શકીએ છીએ, અને નંદી પર શિવજીએ હાથ રાખેલ શિલ્પ એટલે કે આ ભગવાન શિવ એમનો હાથ નંદી પર રખાયેલો છે. આવું સુંદર શિલ્પ પણ એલિફન્ટાની ગુફામાં જોવા મળે છે. કમળના આસન ઉપર બિરાજમાન બ્રહ્માની ચાર મુખવાળી મૂર્તિ પણ આ ગુફામાં જોવા મળે છે. પાર્વતીની પણ બે મૂર્તિઓ અહીંયા આવેલી છે, અને ખાસ કરીને એલિફન્ટાના જે શિલ્પો છે એ શિલ્પોની વિશેષતા કઈ, તો શિલ્પની વિશેષતા છે કે જાડા હોઠ અને આંખોમાં દયા ભાવ. આ ગુફામાં તમે જઈ અને જુઓ તો દરેક શિલ્પના જે હોઠ છે એ જાડા છે, તો આ એની મુખ્ય વિશેષતા થઈ. અને આંખોમાં દયા ભાવ એટલે કે કરુણા જોવા મળે છે. ત્રિમૂર્તિની જમણી બાજુએ ગંગાધર શિવનું પૂર્ણ કદનું શિલ્પ જોવા મળે છે. સ્વર્ગમાંથી ગંગા અવતરી ત્યારે મહાદેવજીએ પોતાના મસ્તક એટલે કે જટામાં એ ગંગાને ઝીલી હતી, અને એમાંથી એક ધાર વહી તે ગંગા અવતરણ એટલે કે ગંગાધર તરીકે આ શિલ્પ છે એ ખૂબ જ પ્રસિદ્ધ છે. અહીંયા તમે ગંગાધરનું શિલ્પ જોઈ શકો છો. જ્યારે સ્વર્ગમાંથી ગંગા ઉતરે છે ત્યારે એના પ્રવાહને જો ન રોકવામાં આવે તો પૃથ્વીનો વિનાશ થાય, પ્રલય થાય, પૂરમાં બધા તણાઈ જાય એવું ન બને માટે ભગવાન શિવ છે એ ગંગાને પોતાની જટામાં જગ્યા આપે છે, અને એમાંથી એક ધારા વહે છે, એ ધારા એટલે ગંગા નદી. તો આવું ગંગાધરનું સુંદર શિલ્પ એલિફન્ટાની ગુફામાં આપણને જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ એલિફન્ટાની ગુફાની શેર તો કરી, પરંતુ વાસ્તવમાં જો તમારે એ એલિફન્ટાની ગુફા જોવી હોય તો કઈ જગ્યાએથી તમે જઈ શકો એની હું તમને માહિતી આપું. તો મુંબઈ શહેર, જે આપણું ભારતનું કેન્દ્ર કહી શકાય, એવા મુંબઈ શહેરમાં તમે જાઓ તો ત્યાં ગેટવે ઓફ ઇન્ડિયા આવે છે. અહીંયા તમે જોઈ શકો છો, એની પાછળની બાજુએ હોટલ તાજ આવેલી છે, એનાથી પણ તમે પરિચિત હશો. જો આપણે જવું હોય એલિફન્ટાની ગુફા સુધી તો ગેટવે ઓફ ઇન્ડિયા છે ત્યાંથી આપણને એક ટિકિટ લેવાની થાય. એ ટિકિટની કિંમત લગભગ 200 રૂપિયા છે. એ 200 રૂપિયા ટિકિટ લઈ અને તમે ત્યાંથી ફેરી પણ ચાલે અને બોટ પણ ચાલે. એ બોટમાં બેસી અને એલિફન્ટાની ગુફા એટલે કે ધારાપુરી ટાપુ સુધી તમે પહોંચી શકો. લગભગ 1 કલાકની આ મુસાફરી છે, એમાં ખૂબ જ કુદરતી સૌંદર્ય જોવા મળે અને ખૂબ આનંદ આવે એવું આખું વાતાવરણ હોય છે. ધારાપુરી ટાપુ પહોંચો એટલે ત્યાંથી એક ટ્રેન મળે. આ ટ્રેનની ટિકિટ છે 10 રૂપિયા. એ 10 રૂપિયાની ટિકિટ લઈ અને તમે એવી નાની ટ્રેનમાં બેસી અને મૂળ ગુફા સુધી પહોંચી શકો. ત્યાં પહોંચ્યા પછી ફરીથી એક ટિકિટ લેવી પડે. એમાં જો આપણે ભારતીય હોઈએ તો ભારતીયોની ટિકિટ છે 40 રૂપિયા, અને કોઈ ફોરેનર હોય, બહારના હોય, તો એમની ટિકિટ છે 600 રૂપિયા. હવે આપણને એમ થાય કે કેમ ખ્યાલ આવે કે આપણે ભારતના છે, તો તમે ગમે ત્યારે ફરવા જાઓ ત્યારે તમારે તમારી પાસે તમારું આઈડી પ્રૂફ રાખવું જરૂરી છે, ફોટાવાળું, પછી વોટર કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડ હોય તોય ચાલે, ડ્રાઇવિંગ લાઇસન્સ હોય અથવા તો પાન કાર્ડ, આ બધા આપણા ભારતીયતાના પુરાવાઓ છે. એ પુરાવાઓ આપણી પાસે હોય તો ટિકિટમાં ફેર પડે. ભારતીયની ટિકિટ 40 અને ફોરેનરની 600 રૂપિયા ટિકિટ છે. તો આ ગુફાની મુલાકાત લેવા માટે પુષ્કળ પ્રમાણમાં બહારથી ફોરેનર્સ પણ આવતા જ હોય છે. તો આ રીતે ભવિષ્યમાં જ્યારે મોકો મળે ત્યારે અવશ્ય તમે એલિફન્ટાની ગુફાની મુલાકાત લેજો. મુંબઈ જાઓ અને આ ગુફા ન જોવો તો ઘણું બધું ગુમાવ્યું એવું કહી શકાય. આ ઉપરાંત એક યુનેસ્કોનું નામ તમે સાંભળ્યું હશે, જે સંયુક્ત રાષ્ટ્રનો જ એક ભાગ છે,
तो यूनेस्को छे एनी स्थापना 16 नवेम्बर 1945 में थई अने आपणा देश छे एनी साथे जोड़ायो 1946 में। आ यूनेस्को में कुल 195 देशों समावेश थाय छे। एमनुं मुख्य मथक छे फ्रांसनुं पेरिस। अने भारत में आवेला कुल 39 स्थळों ने यूनेस्कोए पोतानामां स्थान आप्युं छे। हवे कई रीते स्थान आप्युं? तो यूनेस्कोनुं वर्ल्ड हेरिटेज साइट एवुं करीने तमे सर्च करो एटले के विश्वना जोवालायक स्थळो, ए विज्ञानने लगतुं होय के आपणी संस्कृतिने लगतुं होय, टूंकमां एनो वारसो जळवाઈ રહે અને દુનિયા છે એ એના વિશે જાણે, તો આવા કુલ 39 સ્થળો છે એમાં આપણું એલિફન્ટાનો સમાવેશ થાય છે, જે ખૂબ જ ગૌરવની બાબત છે। આ ઉપરાંત ઇલોરા, અજંતા, એટલે આજે આપણે આ યુનેસ્કોની વાત કરી કે યુનેસ્કો છે એ આવા સ્થળોને વિશ્વની ધરોહર ગણે છે, એટલે કે વિશ્વના જોવાલાયક સ્થળોમાં એને સ્થાન આપે। તો એવું આપણું આ એલિફન્ટા, એટલે વિદ્યાર્થી મિત્રો આ યુનેસ્કોને પણ તમે બરાબર સમજજો અને જ્યારે મોકો મળે ત્યારે એલિફન્ટાની ગુફાની મુલાકાત ચોક્કસ લેજો। ફરીથી મળીશું આપણે હવે આગળના વિડીયોમાં।